हेलो केम छो बधा मजामां। काले महाशिवरात्रि है एटले आपणे एक वानगी बनावीए जे फराળી वानगी बनावशुं। आपणे आज फराળી कचोरी बनावशुं। फराળી कचोरी बनावी एकदम इजी है ने एमां ओછી सामग्री जोईए छे, बहु जोती नथी, पण थोड़ीक नानी नानी टीपनो तमे ध्यान राखशो तो तमारी फराળી कचोरी एकदम बजार जेवी ज बनशे। तेना माटे सामग्री बतावी दઉં। तेना माटे तळवा माटे तेल लीधुं छे, आ टोपरानुं खमण छे, आ तपकीर जेने आरा लोट कहेवामां आवे छे ए छे, कोथमीर छे, मीठुं, मरी अने लीला मरचा ने आ बटेकाने मैं बाफी अने खमणीथी खमण्या छे। अने बटेका तमने छूटा पाणीमां नथी बाफवाना। बटेका बाफवा माटे तमे कुकरमां पाणी लेजो, तेना उपर एक काटलो मूकी अने कोई पण वासणमां बटेका मूकजो। सीधा पाणीमां न बाफता। जो सीधा पाणीमां बटेका बाफशो तो एकदम चीकणा थई जशे। तो तमे कुकरमां पाणी लई अने काटलो मूकी अने कोई बीजुं वासण मूकी एना उपर बटेका मूकजो એટલે તમારા બટાટા એકદમ સરસ થશે। અને તમને છતાં એવું લાગતું હોય કે થોડુંક ચીકાશ લાગે છે તો એને પહેલાંથી બાફી અને થોડી વાર ફ્રીજમાં મૂકી દેજો તો તમારા બટાકા એકદમ સરસ થઈ જશે। ચાલો આપણે શરૂઆત કરીશું। ફરાળી કચોરી બનાવીએ તેના માટે આપણે એક બાઉલ લઈશું। પહેલાં આપણે સ્ટફિંગ બનાવશું અંદરનું। તેના માટે મેં નારિયેળનું ખમણ લીધું છે। તમે લીલો નારિયેળ પણ નાખી શકો છો। અત્યારે હું સૂકું નારિયેળ લઉં છું। અધકચરા વાટેલા મરી છે, મીઠું સ્વાદ પ્રમાણે, થોડી કોથમીર અને એક લીલું મરચું લીધું છે તેને આપણે ઝીણું ઝીણું સંભાર લઈએ। આપણે અહીંયા કને લારીવાળા પાસે મળે છે એવી જ કચોરી હું ઘરે બનાવું છું। પણ ઘણા લોકો આમાં કાજુ દ્રાક્ષ નાખતા હોય છે, બીજા ગરમ મસાલા નાખતા હોય છે, મરચું નાખતા હોય છે, પણ હું તે બધું નહીં નાખું। જે આપણે આ બજારમાં કચોરી મળે છે એવી જ કચોરી હું બનાવું છું। એક નાનું મરચું મેં નાખ્યું છે, ઝીણું સુધારીને નાખ્યું છે। હવે થોડુંક એને બાઇડિંગ માટે આપણે પાણી લઈશું કે જરાક એ મિક્સ થાય અને જરાક બાઇડિંગ આવે એમાં પાણી નાખશું, થોડુંક જ, બહુ ન નાખતા, સાધારણ જ એકાદ ચમચી, કે જે આ બધું ટોપરાનું ખમણ છે એ એકદમ સરસ મિક્સ થઈ જાય અને જે આપણે કચોરી વાળીએ ત્યારે છૂટી ન જાય। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। જે આપણે બટાકા લીધા હતા એને મેં ખમણીથી છીણી લીધા છે। હવે આપણે એમાં મીઠું નાખીશું। આ આપણે ઉપરનું પડ કરીશું અને ઓલું આપણે અંદર માટે નાખ્યું, અંદરનું સ્ટફિંગ કર્યું છે, મીઠું નાખ્યું મેં અને જરૂર પ્રમાણે આરા લોટ લઈશું જે તપકીર કહેવામાં આવે છે। હવે આની જેટલી જરૂર હોય એટલું જ આપણે લેશું। આને મિક્સ કરી લેશું। આ બટાકાને મેં આરા લોટ નાખીને એકદમ સરસ મિક્સ કરી લીધું છે। હવે આપણે એની કચોરી બનાવીએ। થોડુંક આમાંથી માવું લઈ અને જે આપણું સ્ટફિંગ બનાવ્યું હતું એને આપણે એમાં ફિલ કરીશું। નાનું એવું લોયું લઈ આપણે બટાકાની થેપલી બનાવી અને અંદર આપણે સ્ટફિંગ ભરીશું। એવી રીતે આપણે બધી કચોરી વાળી લઈશું। શેપ તમે નાનો મોટો તમારી જરૂર પ્રમાણે રાખી શકો છો। દબાવીને ભરજો એટલે બહાર ના આવી જાય। એકદમ સરસ ગોલ કરી લેશું। આવી જ રીતે બધી કચોરી વાળી લઈએ। આપણે કચોરીને વાળી લીધી છે। હવે તેને તળવા માટે તેલ મૂકી દઈએ। આવી રીતે બનાવશો તમારી બજાર જેવી જ એકદમ સરસ કચોરી બનશે। અને બટાકા જે તમને મેં બાફવાની રીત બતાવી એ ટીપ તમે નાની યાદ રાખશો તો તમારા બટાકા એકદમ સરસ બફાશે। તમે કોઈ પણ જાતની બનાવતા હો વાનગી જેમાં બટાકા બાફેલા જોતા હોય ત્યારે તમે આ જ રીતે બટાકા બાફશો તો તમારા બટાકા એકદમ સરસ બફાશે અને ચીકણા પણ નહીં લાગે। અને તમને જો મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે। આપણે કચોરી તળી લઈએ। અને ધીમા તાપે તળજો અને થોડી વાર નાખીને રહેવા દેજો। સીધું એને હલાવતા નહીં, થોડુંક તેલ ઉપર કરજો, બાકી ચમચો ન અડાડતા થોડી વાર। અને આને એકદમ સરસ ગુલાબી કરજો। ઉપરનો પડ ક્રિસ્પી થશે અને અંદર સોફ્ટ હશે। જરૂર એકવાર આવી રીતે ટ્રાય કરજો તમે।
આપણે તળી લઈએ. આપણી કચોરી તળાવ આવી છે, એકદમ સરસ બની છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. કાલે મહાશિવરાત્રિ છે, તો તમે પણ આવી જ રીતે એકવાર ટ્રાય કરજો. સરસ બનશે, એકદમ બજાર જેવી બનશે. આપણે આને કાઢી લઈશું અને તેલ બિલકુલ નહીં રહે. ગેસ બંધ કરી દઉં છું. આપણે સર્વ કરીશું. તૈયાર છે આપણી એકદમ સરસ કચોરી, બજાર જેવી જ બની છે, એકદમ ટેસ્ટી. તમે પણ જરૂર ટ્રાય કરો. ફરાળી કચોરી તૈયાર છે. તમને બધાને મારા જય માતાજી.